આજે 10મી કક્ષાનું બોર્ડ એક્ઝામ્સની શરૂ થયું છે. 2022ના કોરોનાના પહેલા, બીજા અને ત્રીજા વેવ પછી એક આનંદનો માહોલ છે કે બાળકો પહેલાં કાયમી રીતે સ્કૂલ્સ રેગ્યુલર જઈ શકે છે, ઓફલાઈન ક્લાસીસ અટેન્ડ કરી શકીએ છીએ. સાથે સાથે 10thનું એક્ઝામ્સ, બોર્ડ એક્ઝામ્સ માટે આપણે આયોજન પણ ભારત રાજ્ય સરકાર વતી કરવામાં આવી છે અને તમામ રાજ્ય સરકારનું ગાઈડલાઇન અને કોવિડ ગાઈડલાઇનને સાથે રાખીને તમામ સ્ટુડન્ટ્સને પ્રયત્ન કરી રહ્યા છે. અને આ જ બાબતમાં વહીવટીતંત્ર લગભગ 2 થી 3 મિટિંગ્સ અને આયોજન રિવ્યૂ બધું કરવામાં પણ આવી છે. ડિસ્ટ્રિક્ટના એડીએમ અને ડીઈઓ તરફથી પણ આપણે મોનિટરિંગનું અને ફ્લાઇંગ સ્કોડ્સનું પણ ટીમ રાખવામાં આવી છે અને આશા રાખીએ છીએ કે આજે જે રીતનું ફૂલથી બાળકોને એક્ઝામ આપવાનું એક પરંપરા ચાલુ કરી છે ન્યૂ એરા સ્કૂલમાં, એનાથી સ્ટુડન્ટ્સને એક મોટિવેશન પણ મળે, એમને ડિપ્રેશન ફ્રી રહેવા માટે પણ લગભગ ઘણા 10 દિવસથી આપણે ડીઈઓ કચેરી મારફતે અલગ અલગ સ્કૂલ્સના સ્ટુડન્ટ્સને આઈડેન્ટિફાઈ કરીને એમને પણ ગાઈડન્સ કરવામાં આવી છે. ભગવાનને પ્રાર્થના છે કે આ તમામ બાળકો સારી રીતે માર્ક્સ મળે અને એમની ફ્યુચર પણ ઉજ્જવલ બને, એ માટે શુભેચ્છા પણ પાઠવું છું. આજે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓનો પરીક્ષાનો પ્રથમ દિવસ છે. રાજકોટના કુલ જિલ્લાના 285 કેન્દ્રોમાં પરીક્ષા લેવાના છે અને અત્યારે સવારના સેશનમાં ધોરણ 10ના 45,000 કરતાં વધારે વિદ્યાર્થીઓ પરીક્ષા આપે છે. 2 વર્ષ પછી, કોરોના કાળ પછી આ પરીક્ષા લેવાઈ રહી છે, ત્યારે બાળકોને પ્રોત્સાહન અને પ્રેરણા મળે એ હેતુથી દરેક શાળામાં બાળકોને સત્કારવાનો અને એનો સ્ટ્રેસ હળવો કરવાનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. આજે ન્યૂ એરા સ્કૂલ ખાતે બાળકોને પ્રવેશ વખતે ફૂલ મીઠું મોઢું કરાવીને બેન આપીને એનો સત્કાર કરવામાં આવ્યો છે અને જિલ્લાની તમામ શાળામાં આ પ્રકારના કાર્યક્રમો થઈ રહ્યા છે. બાળકો સ્વસ્થ રીતે શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા આપે અને કોઈ ડર કે ભય વગર પોતાના કેરિયર માટે ચિંતિત થયા વગર પરીક્ષાના માહોલમાં સારી રીતે પોતાનો દેખાવ કરી શકે અને શુભેચ્છાઓ પાઠવી શકાય એ હેતુથી આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. સૌ વાલીઓને પણ અમે વિનંતી કરીએ છીએ કે પોતાના બાળકોને પરીક્ષાના સમયમાં મદદરૂપ થાય અને એનો માનસિક તણાવ છે એ ઓછો રાખે. સામાન્ય રીતે ધોરણ 10 અને 12 આ બોર્ડની પરીક્ષા છે, એમાં અત્યાર સુધી પેપર ફૂટવાનો કોઈ બનાવ બનેલો નથી અને સરકાર આ બાબતે ખૂબ જ ચિંતિત છે. અમારા ઝોન, રવાનગી, વાહનો વગેરે બાબતમાં ચુસ્ત બંદોબસ્ત અને વ્યવસ્થા કરવામાં આવી છે અને કોઈ પણ બાળકોને પરીક્ષાના પેપર ફૂટવાના કે એવા કોઈ પણ ડર વગર પોતાના કેરિયર ઉપર કોઈ અસર ન થાય એ હેતુથી પેપરની સંપૂર્ણ સલામતી સાથે પરીક્ષા લેવાઈ રહી છે. આપણા રાજકોટ જિલ્લાના તમામ બિલ્ડિંગો સીસીટીવીથી સજ્જ છે. કલેક્ટરશ્રીએ સ્થળ ઉપર બધા અધિકારીઓને મોનિટરિંગ કરવાના આદેશ આપેલા છે. એ સિવાય રાજ્યની ફ્લાઇંગ સ્કોડ પણ આવી ગઈ છે અને આપણી સ્થાનિક સ્કોડ પણ જે દેખરેખ રાખવાના છે એવા બધા કેન્દ્રોની નજર રાખશે. રાજકોટ જિલ્લામાં સેન્ટ્રલ જેલ ખાતે ધોરણ 10ના 12 વિદ્યાર્થીઓ અને ધોરણ 12ના 5 એમ કુલ 17 કેદી ભાઈ બહેનો પરીક્ષા આપી રહ્યા છે. એની પણ અલગથી વ્યવસ્થા કરવામાં આવી છે અને દિવ્યાંગ વિદ્યાર્થીઓને જ્યાં લહિયાની જરૂરત હોય એવા અત્યાર સુધી રાજકોટ જિલ્લામાં 75 લહિયાની મંજૂરી આપવામાં આવી છે અને એ લહિયાઓ પોતાના અલગ બેઠક વ્યવસ્થા સાથે ઉમેદવારો દિવ્યાંગ છે એની પરીક્ષા લેવાઈ રહી છે. આજે ગુજરાતીનું પેપર છે. હું ધોરણ 10નું ગુજરાતીનું પેપર આજે આપવા જઈ રહી છું. સેન્ટ મેરી સ્કૂલમાંથી આવું છું. ગુજરાતી વિષય એવો છે કે જેમાં ઓછી મહેનતે વધારે માર્ક્સ લઈ શકીએ છીએ. ટીચર, ઘર, પેરેન્ટ્સ, આચાર્ય બધે તરફથી ફૂલ સપોર્ટ મળેલ છે. આ મહામારીના 2 વર્ષ પછી આજે પહેલી વાર એમાંય અમે 10માના વિદ્યાર્થી પહેલી વખત બોર્ડની પરીક્ષા આપવા જઈ રહ્યા છીએ. થોડોક ડર પણ છે અને ઉત્સાહ પણ છે. સો જોઈએ કેવું પેપર જાય છે અને તો પેપર કેવું હશે એના પ્રત્યે પણ થોડોક ડર અને ઉત્સાહ બંને છે. સો જોઈએ આજે કેવું જાય છે પેપર.